હરે કૃષ્ણ. સર્વનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી. हरे कृष्ण। હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। प्रणाम. हरे कृष्ण. Let us all start with Mangalacharan. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. हरे कृष्ण। हरे कृष्ण. हरे कृष्ण प्रभु। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्ण आदान सगण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण हरे कृष्ण कृष्णा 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 हरे हरे, राम हरे राम हरे राम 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 हरे हरे। हरे हरे। नमो भगवते वासुदेवाय. ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम नमो ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यास ततो जयमुदीरये. देवीं सरस्वतीं व्यास सरस्वती ततो व्यासं जयमुदीरये। मुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी. भगवते नमस्ते भक्ति। उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે જ આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે. અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે.
અને બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ અને અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. સો વી શુડ ઓલ સૌ શ્રીમદ ભાગવતમ ડેલી. યસ અમરીશ પ્રભુ, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશે. હરે કૃષ્ણ પ્રભુજી. આજનો જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, આનંદ પ્રદા ગોપલાની માતાજી, હિરલ પાઠક માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ વાસુદેવ પ્રભુજી, કમલ પ્રભુજી, દીપ્તિ પરમાર માતાજી, નૈના નડિયાદરા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, નિર્મલા બરોટ માતાજી, ઉષાબેન માતાજી, મીરા ભટ્ટ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સ્વાતિ કરકર માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, સ્વેની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના માતાજી, હેમા માતાજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, વેલુબા વાઘેલા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, ભવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, અલ્પા ગૌર માતાજી, કલ્પના માતાજી, હેતલ માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, કૃષ્ણ કૃપાલા દાસ પ્રભુજી, શશી ઉદ્દેશી માતાજી, વિશાલ આહિર પ્રભુજી, કોકિલા માતાજી. હરે કૃષ્ણ. ટોટલ 40 હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. કોકિલા માતાજી પેલા બહુ જ પહેલા આવતા હતા એ રહ્યા? ડેલી આવે છે તો. હા હા, હરી બોલ. અને છેક થી છેક એ જ હોય છે, બાકી બધા આવે છે એવું. આપણે શરૂમાં ગુજરાતી ચાલુ કર્યું ત્યારે એ આવતા હતા. લેવલ 2 જ હતા મારા ખ્યાલથી. હા, ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. શ્રીમદ ભાગવતમ દ્વિતીય સ્કંદ પંચમ અધ્યાય અને 14મો શ્લોક છે. આપ સર્વને નવા વર્ષના ખૂબ ખૂબ હૃદયપૂર્વકના શુભેચ્છાઓ કે આ નવા વર્ષમાં આપણે આપણી કૃષ્ણ ભાવનામૃતની પ્રગતિ વધારે કરીએ અને વધારે ભક્તોની અને ભાગવતમની ભગવદ્ ગીતાની સેવા કરીએ. પ્રભુપાદ એવું કહે છે કે જો આપણને ફિલોસોફી નહીં ખબર હોય ને, આપણને અથવા તો કોઈ પણને, તો આપણે જરૂર ક્યારેક એવો સમય આવશે કે માયા આપણી ઉપર કબજો જમાવી લેશે ને આપણે ભગવાનની ભક્તિ કે જે કંઈ પણ આપણી સ્પિરિચ્યુઅલ જર્ની છે એમાંથી આપણે ડાયવર્ટ થઈ જઈએ, ડિસ્ટ્રેક્ટ થઈ જઈએ. તો ફિલોસોફી જાણવી બહુ જરૂરી છે. એટલે પ્રભુપાદે બધી જ જગ્યાએ ભાગવતમ ભગવદ્ ગીતાને સ્ટડી કરવાનું કીધું છે. રાઈટ, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો નવા વર્ષમાં આપણે બધા એવું, બીજા બધા તો ઘણા બધા આપણે પણ પ્રણ લેતા હોઈએ છીએ કે આમ કરશું તેમ કરશું, પણ આપણો ફોકસ હવે એવો હોવો જોઈએ કે એક નવું વર્ષ કૃષ્ણએ મને આપ્યું છે, તો એ નવા વર્ષને હું કૃષ્ણ માટે કેવી રીતે વધારે સમય ફાળવી શકું, કેવી રીતે હું વધુ નજીક જઈ શકું શ્રી કૃષ્ણજીની અને એમના ભક્તોની, તેવો આપણો પ્રયત્ન કરવો જોઈએ. લેટ અસ ઓલ સ્ટાર્ટ. ભાગવતમના શ્લોકો મહામંત્ર સમાન અતિ શક્તિશાળી છે અને તે શ્લોકોનું પઠન જે છે એ આપણા હૃદયમાં પવિત્રતા આણે છે, ભગવાનનો આશીર્વાદ આણે છે. રાઈટ, નોટ ઓનલી આપણા હૃદયમાં, આજુબાજુમાં જ્યાં પણ જ્યાં સુધી એ શબ્દ સંભળાય ત્યાં સુધી. કેટલું અદ્ભુત છે કે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ પોતે પણ ભાગવતમ સતત સાંભળતા હતા અને એ સ્પેશિયલી રોજે ટોટા ગોપીનાથ જતા હતા. ટોટા ગોપીનાથ કોની સેવા હતી? એમના કયા ભક્તની સેવા હતી ટોટા ગોપીનાથમાં? ગદાધર પંડિત. રાઈટ, તો એમની પાસે રોજે ભાગવતમ સાંભળવા જતા હતા. એવરી ડે રોજ છે. અને સડ ગોસ્વામી વૃંદાવનમાં રહીને રોજે ભાગવતમ સાંભળતા હતા. એટલે આ શબ્દો છે ને સામાન્ય શબ્દો નથી, આધ્યાત્મિક જગતમાંથી ઉતરી આવેલા શબ્દો છે. સામાન્ય દ અલગ છે ને આ દ અલગ છે. લાઈક ધેટ. ચાલો. દ્રવ્યમ કર્મ ચ કાલશ્ચ સ્વભાવો જીવ એવ ચ. દ્રવ્યમ કર્મ કર્મ ચ ચ કાલસ્ય કાલશ્ચ ભાવો સ્વભાવો જીવ એવ ચ. એવ ચ. વાસુદેવાત પરો બ્રહ્મન
न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात्मकं ब्रह्मन् न न चान्यो तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् ब्रह्मन् चान्योऽर्थोऽस्ति तत्त्वतः હરે કૃષ્ણ પ્રભુજી બ્રહ્મણ પછી આમાં ભાગવતમમાં ન નથી પણ ચ છે ચ છે શું આપ્યું છે બ્રહ્મણ પછી ચ આપ્યો છે પ્રભુજી ચ અચ્છા અને પછી અન્યો આ તો ચાન્યો એ રીતે છે. ચ ચાન્યો ચાન્યો અન્યો અચ્છા આ ન ચાન્યોના બદલે ચ અન્યો છે હા બ્રહ્મણ આખું બોલવાનું છે બ્રહ્મણ ઓકે હું ચેક કરું છું મીનવાઇલ તમને તમારી બુક પ્રમાણે તમે બોલાવી શકો છો હું વેદાબેઝમાં એકવાર ચેક કરી લઉં યસ પ્રભુજી આમાં છેલ્લી લાઈનમાં જ ખાસ ધ્યાન રાખવાનું છે તો ડિફિકલ્ટ એમાં જ છે યસ અમરીશ પ્રભુ द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं च कालश्च जीव एव च वासुदेवात् परो ब्रह्मन् चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् चान्योऽर्थोऽस्ति तत्त्वतः મેં ચેક કર્યું કર્મ કૃષ્ણ મોમેન્ટ હરે કૃષ્ણ મેં ચેક કર્યું આ વેદાબેઝમાં છે ને આ પ્રમાણે જ બતાવે છે ન ચાન્યો અર્થો એટલે ઇંગ્લિશમાં જયારે કરે છે ને ત્યારે એ રીતે જ એને બ્રેક કર્યું છે એટલે જે બ્રહ્મન ન એમાંથી ન પાછો બ્રેક કરીને અહીંયા આગળ લીધેલો છે અને ન ચાન્યો કર્યું છે તો આ રીતે ગાશો તો બરાબર છે ઓકે પ્રભુ કેરી ઓન દ્રવ્યમ કર્મ ચ કાલશ્ચ સ્વભાવો જીવ એવ ચ जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च अर्थोऽस्ति तत्त्वतः जीव एव च
द्रव्यं द्रव्यं कर्माचकालस्य स्वभावो एव च जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्यो मृतोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न मोक्षोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म द्रव्यं च कर्म च कालस्य जीव एव स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् ब्रह्मन् चान्योऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालस्य जीव भावो एव च जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्यर्थो अस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽस्ति तत्त्वतः माताजी द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव एव च द्रव्यं स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः Okay.
शब्दार्थ द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं च कालश्च स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वः अन्योऽर्थोऽस्ति तत्त्वः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालश्च जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव एव च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव एव च द्रव्यं वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् द्रव्यं कर्म च कालश्च वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति तत्त्वतः
द्रव्यं कर्म च कालश्च स्वभावो जीव द्रव्यं कर्म च कालस्य स्वभावो जीव एव च। जीव एव च। सुदेवात् परो ब्रह्मन् वासुदेवात् परो न चान्योऽर्थोऽस्ति तत्त्वतः वासुदेवात् परो ब्रह्मन् न चान्योऽर्थोऽस्ति દાંત લેશું આપણે. જય રાધા માધવ જય બિહારી ગોપીજન વલ્લભ ગિરિવરધારી જય રાધા માધવ કુંજ બિહારી યશોદાનંદન વ્રજ જન રંજન યશોદાનંદન વ્રજ જન રંજન યમુના તીરાવન. દ્રવ્યમ પદાર્થો પૃથ્વી પાણી અગ્નિ વાયુ અને આકાશ. દ્રવ્યમ પદાર્થો પૃથ્વી પાણી અગ્નિ વાયુ અને આકાશ. કર્મ અન્યોન્ય ક્રિયા. અન્યોન્ય ક્રિયા. ચ તથા કાલઃ શાશ્વત સમય. ચ વળી સ્વભાવઃ પ્રકૃતિ. જીવઃ જીવાત્મા. એવ તેમજ. ચ અને વાસુદેવાત વાસુદેવથી. પરઃ ભિન્ન અંશ. બ્રહ્મન હે બ્રાહ્મણ. ન નથી. ચ અને અન્ય જુદો. અર્થ મૂલ્ય. અસ્તિ છે. તત્વતઃ વાસ્તવમાં. અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા. શ્રીલા પ્રભુપાદની જય. સૃષ્ટિના 5 મૂળ તત્વો શાશ્વત કાળ દ્વારા તેમાં ઉત્પન્ન થતી અન્યોન્ય ક્રિયા અને જીવાત્માની પ્રકૃતિ અથવા સ્વભાવ આ સર્વે ભગવાન વાસુદેવના ભિન્ન અંશ છે. સાચી વાત એ છે કે પ્રભુથી ભિન્ન તેમનું કોઈ મૂલ્ય નથી. શરદ પ્રભુ વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ. હા પ્રભુજી, હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શ્રી શીલા પ્રભુપાદ કી જય. જગત અપ્રકટ રૂપે વાસુદેવની અભિવ્યક્તિ છે. કારણ કે તેના ઉત્પાદનના પદાર્થો, તેમની પરસ્પર ક્રિયા અને તેના પરિણામનો ભોગતા જીવ એ સૌ ભગવાન કૃષ્ણની અંતરંગ તથા બહિરંગ શક્તિઓ દ્વારા ઉત્પન્ન થાય છે. ભગવદ્ ગીતા અધ્યાય 4.4 શ્લોક 4 ને 5 આની પુષ્ટિ થઈ છે. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ ને આકાશ આ પદાર્થો તેમજ પ્રાકૃત અહંભાવ, બુદ્ધિ તથા મન ભગવાનની બહિરંગ શક્તિની પેદાશ છે. શાશ્વત કાળ દ્વારા નિર્ધારિત આ સ્થૂળ તથા સૂક્ષ્મ પદાર્થોના ભોગતા જીવ અંતરંગ શક્તિની ઉપજ છે, જેને આ જગતમાં અથવા વૈકુંઠ લોકમાં રહેવાની છૂટ છે. પ્રાકૃત સંસારમાં
જીવ ઠગારી અવિદ્યાથી છેતરાઈ જાય છે, પરંતુ વૈકુંઠ લોકમાં તો તે કોઈ પણ બ્રહ્મ વિના દિવ્ય જીવ અને આધ્યાત્મિક ચેતનામય સૂક્ષ્મ અંશો છે. ચૈતન્ય જીવ હોય કે જળ પ્રકૃતિના તત્વો હોય તે બધા ભગવાન વાસુદેવને આધીન છે. જેમ પ્રકાશ, ઉષ્ણતા અને ધુમાડો એ બધું અગ્નિમાંથી જ પ્રગટે છે, તેમ બહિરંગ શક્તિ, તટસ્થ શક્તિ તથા અંતરંગ શક્તિ એ સર્વ પ્રભુના દિવ્ય તેજ બ્રહ્મ જ્યોતિમાંથી જ પ્રગટે છે. પ્રકાશ, ઉષ્ણતા કે ધુમાડો અગ્નિથી ભિન્ન નથી, છતાં તેમને અગ્નિ ન કહી શકાય, પણ એ બધા મળીને અગ્નિ કહેવાય છે. તેવી જ રીતે ભૌતિક જગતના સર્વ અવિભાવો તથા ભગવાન વાસુદેવના દિવ્ય દેહ અંગની કાંતિ એ બધા પ્રભુની અવ્યક્ત મૂર્તિ સ્વરૂપ છે, પરંતુ તેમનો દિવ્ય સચ્ચિદાનંદ વિગ્રહ ઉપરોક્ત ભૌતિક તત્વોથી જુદા જ પ્રકારનો છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. મને ખૂબ આનંદ છે કે મને આપ સૌની સેવા કરવાનો, શ્રીમદ ભાગવતમની સેવા કરવાનો આ અદ્ભુતની તક પ્રાપ્ત થઈ છે. તેના માટે હું આપ સર્વનો અને પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુનો આભાર અંતરપૂર્વક માનું છું. બહુ સરસ આ શ્લોક છે. ઘણા પ્રભુપાદે પોતે આની પર લેક્ચર આપેલું છે, અને તે ઉપરાંત પ્રભુપાદના ઘણા બધા શિષ્યોના પણ આની ઉપર લેક્ચર છે. હિઝ હોલીનેસ ચંદ્રમૌલી મહારાજ, હિઝ હોલીનેસ રાધાનાથ મહારાજ, so many lectures are there. So it's an important verse. ઓવરઓલી જોવા જઈએ તો આ જે 5મું ચેપ્ટર છે એના આ 42 શ્લોકોનો બ્રેકઅપ છે. શ્યોર સ્ટાર્ટિંગમાં વાત થઈ હશે, પણ રેફરન્સ બહુ જરૂરી છે કે આ શું વાત ચાલી રહી છે, કોણ કોની સાથે વાત કરી રહ્યું છે, કોણ બોલી રહ્યું છે આ શ્લોક? આ બ્રહ્માજી બોલી રહ્યા છે, નારદજીને. નારદજીની ક્વેરી સોલ્વ કરી રહ્યા છે. હા, ધન્યવાદ પ્રભુ, બહુ સરસ. સો આમ જોવા જાવ તો પિતા અને પુત્ર વચ્ચેનો સંવાદ છે, અને આમ જોવા જાવ તો ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંવાદ છે. તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા. એટલે નારદજી જે છે એ પ્રશ્ન પૂછી રહ્યા છે પોતાના પિતાને. એકચ્યુઅલી બાળક નાનું હોય તો એને એવું લાગે ને કે મારા પિતા ઓલ એન્ડ સોલ છે, બધું જ સર્વસ્વ મારા પિતા છે. એવી રીતે નારદજી તો પણ જ્યારે એમણે જોયું તો એમને લાગ્યું કે આખા દુનિયાના પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બ્રહ્માજી છે, કારણ કે બધી રચના એ જ કરી રહ્યા છે. પણ બ્રહ્માજી ને જ્યારે મળે છે અને એમને 10 પ્રશ્નો પૂછે છે, તો એનો જવાબ અહીંયા આગળથી 14મા પ્રશ્નથી શરૂઆત થાય છે. 14મા શ્લોકથી એના જવાબની શરૂઆત થાય છે. 14, 15, 16 એમાં પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્ન અને 5મા પ્રશ્નનો જવાબ આપે છે. આપણે પહેલા પણ વાત થઈ છે કે પરીક્ષિત મહારાજ જ્યારે પ્રશ્નો પૂછે છે ત્યારે ઇવન પ્રથમ સ્કંદમાં એનો જવાબ જ્યારે સુખદેવ ગોસ્વામી આપે છે ત્યારે પોતાની પ્રમાણે આપે છે. પોતાની એટલે કે એ જ સિક્વન્સમાં જવાબ નથી આપતા જે સિક્વન્સમાં પ્રશ્ન પૂછાયા હોય. ઘણી વાર એવું બની શકે ને કે જે પ્રશ્ન હોય એ એપ્રોપ્રિએટ હોય, પણ એક પ્રશ્નનો જવાબ સમજ્યા વગર બીજા પ્રશ્નનો જવાબ સમજવો મુશ્કેલ હોય, તો શિક્ષક એ સમજે એટલે શિક્ષક પહેલા એ શીખવાડી દે. ઘણીવાર જે ચેપ્ટર ક્લાસમાં ના ચાલ્યું હોય એનું પણ થોડુંક શીખવાડી દે. કેમ? તો કે અત્યારે જે ચેપ્ટર ચાલે છે એ ચેપ્ટરની સમજ તો જ પડશે. એવી રીતે અહીંયા આગળ પહેલો, બીજો ને 5મો પ્રશ્ન છે એનો જવાબ બ્રહ્માજી આપી રહ્યા છે. બહુ મહત્વની વાત છે કે સૃષ્ટિની રચના કેવી રીતે થઈ, કોણ કરે છે અને કોણ ઓલ એન્ડ સોલ રિસ્પોન્સિબલ છે, એનો અહીંયા આગળ જવાબ આપવામાં આવ્યો છે. એકચ્યુઅલી આપણે બધા જે છીએ એ જાણીએ છીએ કે લાઈક ભગવાન જે છે એ બધું સર્જન કરે છે. લાઈક કૃષ્ણજી છે, કૃષ્ણજીમાંથી
બલરામજી અને પછી સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ અને પછી સંકર્ષણમાંથી અગેન મહાવિષ્ણુ અને એ રીતે પછી આગળ ગર્ભોદક્ષાઈ, ક્ષીરોદક્ષાઈ, વિષ્ણુને એ રીતે બધા એક્સપાન્શન્સ થાય છે. એટલે ભગવાન જે છે એ આમ જોવા જાવ તો આપણા બધા જીવોને એક ઓપોર્ચ્યુનિટી આપે. આપણે બધા જીવો જે છીએ એ એમને એમ કહેવાય ને કે બળવો કર્યો છે, ભગવાનની સત્તાની વિરુદ્ધ એક બળવો કરેલો છે કે આપણને એવું લાગ્યું કે ભાઈ ભગવાન જ એકલા ભોગતા શા માટે હોય? હું પણ ભોગતા બનું, હું પણ કંટ્રોલર બનું, હું પણ માલિક બનું. તો ભગવાન જે છે એ ખૂબ દયાળુ છે. એમને એવું લાગે છે કે ભાઈ ચલો અમને એ પણ ઈચ્છા પૂરી કરાવી દો. ઇનફેક્ટ એવું કહે છે કે આપણા હૃદયમાં જે કંઈ પણ ઈચ્છા થાય એ ભગવાન પૂરી કરવા માટે વ્યવસ્થા કરે છે. એમને એવું લાગે છે કે મારો દીકરો છે ને એની ઈચ્છા પૂરી થાય તો એ જે છે એ મારી પાસે પાછો આવશે, જલ્દી પાછો આવશે. નોટ ઓનલી પાછો આવશે, જલ્દી પાછો આવશે. એટલા માટે પ્રયત્ન કરતા હોય છે. તો એના માટે મહાવિષ્ણુ તરીકે પોતે એક્સપાન્ડ થાય. અને નહીં તો શું જરૂર હતી? સરસ પોતાના ધામમાં લીલા કરી શક્યા હોત અને ત્યાં જ રહેત, પણ ના. આપણને બધાને ઓપોર્ચ્યુનિટી આપવા માટે એ મહાવિષ્ણુ તરીકે એક્સપાન્ડ થાય છે અને પછી એમાંથી આખું વિશ્વની રચના કરે છે. હજારો વિશ્વની, એક વિશ્વ નહીં. આપણને એવું લાગે આ એક જ બ્રહ્માંડ છે, પણ શાસ્ત્રોમાં લખેલું છે હજારો બ્રહ્માંડ છે. પ્રભુપાદ સમજાવે છે કે આવું એક જ નથી એ પૃથ્વી, અને there are many. હજી તો સાયન્સ ને બધું મળ્યું નથી, પણ ઇટ ઇઝ લાઈક ધેટ. હજારો બ્રહ્માંડ છે અને કેટલાય બ્રહ્માઓ છે. જેમને કૃષ્ણા બુક વાંચી હશે, ભાગવતમ વાંચ્યું હશે, એમને ખ્યાલ હશે કે બ્રહ્માને પણ જ્યારે ડાઉટ જાય છે તો ચતુર્મુખી બ્રહ્માને ત્યારે કૃષ્ણજી પાસે દ્વારકામાં મળવા જાય છે અને પછી કૃષ્ણજી એમનો ભ્રમ ભાગે છે અને અનેક બ્રહ્મા ત્યાં આગળ ઉત્પન્ન થાય છે. અનેક ઇન્દ્ર બધા ભગવાનની સ્તુતિ કરે છે અને પ્રણામ કરે છે. અને એમના મુકટ જ્યારે જમીનને અડે છે ત્યારે એના અવાજ આવે છે. ચતુર્મુખી બ્રહ્મા જ જોઈ શકે છે. ઓહો, અષ્ટમુખી બ્રહ્મા પણ છે, સહસ્ત્રમુખી બ્રહ્મા પણ છે. એટલે બ્રહ્માજી અહીંયા આગળ પોતાનું ઓપિનિયન આપી રહ્યા છે. જુઓ, આ ગઈ વખતે પણ આપણે વાત થઈ હતી, બહુ જ મહત્વનું છે કોઈના ગાઈડ બનવું. કૃષ્ણ કોન્શિયસનેસ જે છે એને બીજા કોઈને આપવી, એના માટે એક કેટાલાઇઝર બનવું, એ આ જીવનમાં ખૂબ જરૂરી છે. નહીં તો આપણી નેક્સ્ટ જનરેશન છે એની પાસે કૃષ્ણ કોન્શિયસનેસ જશે જ નહીં. ઇઝુલિનસ જયપતાકા સ્વામી મહારાજ પણ તેના માટે બહુ જ પ્રયત્ન કરતા હોય છે, રાઈટ? તો જ્યારે કૃષ્ણ કોન્શિયસનેસ આપે વ્યક્તિ, ત્યારે લેવાવાળી વ્યક્તિને તો એવું જ લાગે કે આ સામેની વ્યક્તિ જે છે એ બધું જાણે છે અને કેટલું સરસ ભક્ત છે એને, પણ ત્યારે ક્લેરિટી આપવી જોઈએ, રાઈટ? એવી રીતે અહીંયા આગળ જે છે એ નારદજીને બ્રહ્માજી ક્લેરિટી આપે છે. ના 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 ના, હું ભગવાન નથી, કે મને ભગવાન ના માનતો હો ને, હું ભગવાન નથી, ભગવાન તો વાસુદેવ છે. સાચામાં સાચું જે કહેવાય કે જ્ઞાન છે એ આપવાનું છે. પ્રભુપાદ કહે છે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ટુ નો ઇઝ કે કૃષ્ણ ઇઝ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, એકમેવ અદ્વિતીય, અને એમના જેવું બીજું કોઈ છે જ નહીં. દેર ઇઝ નન અધર ધેન હિમ. એટલે એ સમજાવવું બહુ જરૂરી છે. ઘણા લોકો પોતે ગુરુ બને ને પછી ગુરુમાંથી ભગવાન બની જાય. ના, એવું નહીં. ગુરુ જે છે એ અલગ છે અને એ આપણને ભગવાન પાસે લઈ જાય છે. એટલે ગુરુ ખૂબ મહત્વના છે, પણ ભગવાનથી ભિન્ન છે. શિલા પ્રભુપાદ જે છે એ બહુ સરસ સમજાવે છે કે આધ્યાત્મિક જગતમાં જે સમજવાનું છે અથવા જોવાનું છે, જે જાણવાનું છે, એ આપણી આંખોથી નહીં, આપણા કાનથી સમજવાનું છે. અને આંખો જે છે, આપણી કોઈ પણ ઇન્દ્રિયો જે છે એ અપૂર્ણ છે, ડિફેક્ટિવ છે. એટલે એના કારણે આપણે જે સમજશું, જોશું, એ કદાચ અપૂર્ણ હોઈ શકે, અયોગ્ય હોઈ શકે. પણ જો આપણે આ જે દિવ્ય ધ્વનિ છે, લાઈક ભાગવતમના શ્લોક છે, હરે કૃષ્ણ મહામંત્ર છે, અથવા પ્રભુપાદનો પરપટ છે, આ બધું ટ્રાન્સેન્ડેન્ટલ છે. પ્રભુપાદે કીધું હતું ને કે મેં ભાગવતમ એ પોતે વાંચતા હતા, પણ કે હું કેમ વાંચું છું? જ્યારે મેં લખ્યું ત્યારે કૃષ્ણજી બાજુમાં આવીને મારા ખભા ઉપર હાથ મૂકીને એક એક શબ્દનું ડિક્ટેશન કરાવ્યું છે. એટલે જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને પરફેક્ટ નોલેજ મળે છે. આપણી ભલે ઇન્દ્રિયો અપૂર્ણ હોય, પણ જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને જાણવા મળે છે કે ઓહ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ કૃષ્ણ છે. પ્રભુપાદ એક બહુ સરસ દાખલો આપે છે કે આ જે જગત જે છે એમાં આપણે બધા જીવો જે છીએ માયાના અંદરમાં છીએ. એ કેવું છે કે સૂર્ય છે અને ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય સમાન છે, અને સૂર્યમાંથી બધા કિરણો નીકળતા હોય. તો એ કિરણો જે છે એ એઝ ઇફ લાઈક આપણે બધા છીએ, બધા જીવો, આપણે બધા એટલે મનુષ્યો, વનસ્પતિ, પ્રાણીઓ બધા આવી ગયા, બરાબર? હવે એ કિરણ ટ્રાવેલ કરતું કરતું સૂર્ય ઉપરથી આવે અને સમજો પૃથ્વી ઉપર પહોંચવાનું હોય ને, ઉપર એક વાદળ આવી ગયું હોય, બરાબર? તો
તો એ જે કિરણ છે એને સૂર્ય પોતે દેખાય નહીં. એ શું સમજે કે હું જ સૂર્ય છું, મારા કારણે જ પ્રકાશ છે. અનધર વેરી નાઇસ એક્ઝામ્પલ હી ગીવ્સ. આપણે તમે બધા ગામમાં ગયા હશો, આગિયા હોય, આપણે એને કહેવાય ને ફાયરફ્લાઇઝ ઇંગ્લિશમાં આગિયા. તો આગિયા જે હોય એ રાત્રે અંધકાર હોય તો એ ફરતા હોય તો એને લાગે આ ચારે બાજુ અંધકાર છે. પછી એની નાની નાની આંખો હોય, બહુ નાની આંખો હોય, એટલે એને થોડુંક જ દેખાય, થોડે દૂર સુધીનું જ દેખાય. પછી એને એમ થાય કે હવે હું પ્રકાશ કરું, એટલે એની પૂંછડીમાં એ સંચાર કરે શક્તિનો, એટલે એને ત્યાં આગળ થોડોક પ્રકાશ થાય, એટલે એને એમ લાગે આહા, આખી સૃષ્ટિમાં પ્રકાશ હું જ ફેલાવું છું. એનો બહુ સરસ એક્સપ્લેન્સ કે એને એવું લાગે કે હું સર્વત્ર છું. આખી રાત એને એવું લાગે, પણ સવાર પડે ને જેવો સૂર્યોદય થાય, આહા, અરે ના, મારો તો પ્રકાશ કંઈ છે જ નહીં. એને ઓરિજિનલ પ્રકાશ તો સૂર્યમાંથી આવે છે. તો એવી રીતે આપણે બધા જે છીએ, જ્યાં સુધી માયાના અંધકારમાં હોઈએ ત્યાં સુધી આપણને એમ લાગે કે હું કંઈક છું, હું કંઈક કરું, હું કંઈક જ્ઞાની છું, હું કંઈક ભોગતા છું, હું કંઈક નિયામક છું, હું કંઈક માલિક છું, એવું લાગે. પણ જેવું જેવું આપણા હૃદયમાં શ્રી કૃષ્ણના પ્રેમનો અને ભાગવતમ ભગવદ્ ગીતાના જ્ઞાનનો ઉદય થાય, એમ આપણને ખબર પડે, ના, હું તો એક અંશ છું ખાલી. મુખ્ય તો કોણ છે? મુખ્ય તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને ભગવાને આપણને એમના જેવા જ બનાવ્યા છે ક્વોલિટેટિવલી, એટલે ગુણાત્મક રીતે આપણે ભગવાનના સમાન છીએ. ભગવાને એમના અંશો જે છે એમને ગુણાત્મક રીતે સમાન બનાવ્યા છે. પણ જો એને કહેવાય કે ક્વોન્ટિટેટિવલી, એટલે કે સંખ્યા અથવા સાઇઝમાં આપણે એમનાથી બહુ જ નાના છીએ. સૃષ્ટિની શરૂઆતમાં જે મહત્તત્વ હોય છે એમાં કાલ જે છે એનાથી વિક્ષેપ કરે છે ભગવાન, અને એના કારણે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ આ બધું પ્રગટ થાય છે. અને મિથ્યા અહંકાર, ઓલ ધીસ થિંગ્સ ઇઝ જનરેટેડ, અને એમાંથી પછી આપણને શરીર પ્રાપ્ત થાય છે. કૃષ્ણ આ બધું કરે છે કોના માટે? તો કે આ બધું જે છે આપણા બધાને એક ઓપોર્ચ્યુનિટી આપવા માટે. પેલો સરસ પ્રસંગ છે ચૈતન્ય ચરિતામૃતમાં, સાર્વભૌમ ભટ્ટાચાર્ય વાળો, રાઈટ? જ્યારે ચૈતન્ય મહાપ્રભુ પહેલી વાર જગન્નાથપુરી આવે છે અને જગન્નાથજીના દર્શન કરીને ફસડાઈ જાય છે, પછી સાર્વભૌમ ભટ્ટાચાર્ય જે છે એ એમના ત્યાં રાખે છે. અને પછી સાર્વભૌમ ભટ્ટાચાર્ય જે છે એ એકદમ દંગ થઈ જાય છે. એમને પહેલા તો જોયું કે આ તો રિયલ સમાધિ છે, કારણ કે પોતે જે છે ખૂબ વેદોના જાણકાર હતા, એટલે એમને ખ્યાલ આવી ગયો કે આ સમાધિ છે. તો એમને તરત એમ થયું કે આટલો સુંદર યુવક, કેટલો દૈદીપ્યમાન, હવે સાક્ષાત શ્રી કૃષ્ણ જન્મ્યા હોય કેટલા સુંદર હોય. એટલે એમને લાગ્યું કે આટલો અદ્ભુત યુવાન, આટલો અદ્ભુત સુંદર, અને કેવી રીતે સંન્યાસી બન્યો. અને લગભગ જેની પાસે ઐશ્વર્ય હોય ને એ કદી ત્યાગ ન કરી શકે. ઐશ્વર્ય હોય એ વ્યક્તિ તો કદી ત્યાગ ન કરી શકે. તો શરીરનું ઐશ્વર્ય હોવું એ પણ એક જેને કહેવાય કે મોટું વરદાન છે. તો ચૈતન્ય મહાપ્રભુ આટલા સુંદર હતા કે કેવી રીતે સંન્યાસી બની ગયા. અને પછી એમને થયું કે મારે તરત આની હેલ્પ કરવી જોઈએ. એમને હેલ્પ કરવી હતી, એવું નહીં કે પોતાનું જ્ઞાન બતાવવા માંગતા હતા. જેવી રીતે કૃષ્ણ કોન્શિયસનેસમાં ઘણા બધા અહીંયા પ્રીચર્સ છે, ઇવન તમે પાર્ટિસિપેટ કરતા હો છતાંય તમે બીજા બધાને કહેતા હો, તમે બી પોતે એક પ્રીચિંગ કરી રહ્યા છો ને. તો એવી રીતે એમને થયું કે આને કહું કે ભાઈ તું આટલું સુંદર શરીર છે, મોહિત ના થતો, અને તું આ શરીર નથી, તું તો આત્મા છે. અને આત્મા કોણ છે? તો અદ્વૈતવાદ પ્રમાણે આત્મા જે છે એ પૂર્ણ બ્રહ્મ છે. તો અને આ જગત જે છે મિથ્યા અથવા તો માયા છે. તો એવું સમજાવવા માટે પ્રયત્ન કરતા હતા ચૈતન્ય મહાપ્રભુને. અને 7 દિવસ સુધી સતત, તમારી પાસે ચૈતન્ય ચરિતામૃત હોય ને તો મધ્ય લીલાનો પહેલો ભાગ, એમાં છે ને સરસ ફોટો છે, આગળ ફોટા આપેલા છે. એમાં એક બહુ સરસ ફોટો છે. એમાં જે ચૈતન્ય મહાપ્રભુ છે એમને આસન પર બેસાડ્યા છે અને સાર્વભૌમ ભટ્ટાચાર્ય બાજુમાં બેસીને જાણે આમ કહી રહ્યા છે. તો 7 દિવસ સુધી ચૈતન્ય મહાપ્રભુ હલ્યા વગર એક જ જગ્યાએ સતત એ સાંભળે છે, નોન સ્ટોપ. પણ એમને પછી 7 દિવસ પછી એવું થાય છે સાર્વભૌમ ભટ્ટાચાર્યને કે તમને કંઈ સમજાયું નથી, એવું લાગે છે, તમે એક શબ્દ બોલ્યા નહીં. અરે બોલ્યા નહીં તો ઠીક છે, તમે પ્રશ્ન પણ ના પૂછ્યો. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે હું સમજ્યો છું અને મને વેદાંત સૂત્ર ખબર છે. એ વેદાંત સૂત્ર અથવા તો બ્રહ્મસૂત્ર ઉપર વ્યાખ્યા કરતા હતા, અને એ વ્યાખ્યા કરતા હતા એને ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે શ્રીલા વ્યાસદેવે જે સમજાવ્યું છે ને એ દૈદીપ્યમાન સૂર્ય સમાન છે, પણ તમારી જે સમજાવટ છે ને એ ગાઢ વાદળા જેવી છે, અને કે જેના કારણે સૂર્યનો પ્રકાશ જે છે એ નીચે આવી રહ્યો નથી. અને મેઇન વસ્તુ છે, એમને કીધું કે તમે જે સમજાવો છો એના કારણે જે ભગવાન જે છે એ પોતે
એમ કહેવાય કે આપણાથી દૂર રહે છે. બ્રહ્મ બ્રહ્મ પ્રકાશ પ્રકાશ કરીને તમે જે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ છે એને વર્ણવી ના શકો. ભગવાન તો શ્રી કૃષ્ણ છે અને બહુ સરસ રીતે સમજાવે છે. સાર્વભૌમ ભટ્ટાચાર્ય જે છે એકદમ જેને કહેવાય કે સમજી જાય છે. જેવી રીતે અહીંયા આગળ આપણે મોટા ભાગના લોકો જુઓ તો એને એવું હોય કે ભાઈ ભગવાન તો ક્યાં દેખાય જ છે, અથવા તો ક્યાં કોઈની જોડે વાત કરે છે, અથવા એમનું કોઈ ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ દેખાય છે, વિશ્વાસ જ ના આવે, શ્રદ્ધા જ ના આવે. અને ઇટ ઇઝ લાઈક ધેટ. થોડીક એમ ઈચ્છા હોય કે આધ્યાત્મિક રીતે આગળ વધવું છે તો અદ્વૈતવાદમાં જતો રહે, માયાવાદી જેને કહેવાય કે ભાઈ ચલો ભગવાન એટલે શક્તિ અથવા પ્રકાશ, એને એવી રીતે. સાર્વભૌમ ભટ્ટાચાર્યને બહુ સરસ રીતે સમજાવે છે કે નહીં, તમે કહો છો એ ચેતના અથવા તો પંચતત્વ કે એ બધું મહત્વનું નથી. મહત્વનું છે કે જેનામાંથી આ ચેતના ઉત્પન્ન થઈ. અને જેવી રીતે અહીંયા આગળ કહે છે કે ભગવાન જે છે એ સર્વસ્વ વસ્તુઓના એમ કહેવાય કે ઉત્પન્ન કરનારા છે, એને રાખનારા છે અને છેવટે બધાને પોતાનામાં સમાવનારા છે. અને ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એક દિવસ શીલા પ્રભુપાદ જે છે એ લેક્ચર કરતા હતા અને એક વ્યક્તિ એમની પાસે આવ્યો અને કહે છે કે હું સૌથી વધારે પતિત છું, મોટામાં મોટો પતિત છું. તો પ્રભુપાદ કહે છે કે ના, તું મોટામાં મોટો કાંઈ નથી, કે તું માત્ર એકદમ ક્ષુલ્લક છે. ક્ષુલ્લક એટલે કે ઇનસિગ્નિફિકન્ટ. અને આપણે બધાને એવી રીતે માનવાનું જ નહીં. પ્રભુપાદ એવું કહે છે કે આપણે બધા જે છીએ સાવ નાના છીએ, અંશ છીએ, અણુ છીએ. ભગવાન જે છે વિભુ છે, રાઈટ? તો આ બધું જ જે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ એવું એનું ભેગું કરીને આપણને શરીર આપવા માટે આ બધું બનાવ્યું. છતાંય આપણે જે છીએ એકદમ અણુ છીએ અને ભગવાન જે છે વિભુ છે, કારણ કે ભગવાનમાંથી આ બધું જ ઉત્પન્ન થયું છે. અને આપણે દુર્ભાગ્યથી આ બધું ભોગવવા માટે અથવા તો કંટ્રોલ કરવા માટે અહીંયા આગળ આવ્યા છીએ. અને એટલા માટે આપણને આ બધું જે છે એ મહાન લાગે છે. 3 પ્રકારની જે તકલીફો છે ભૌતિક જગતમાં. કયા 3 પ્રકારની તકલીફો છે? આદિદૈવિક, આદિભૌતિક અને આધ્યાત્મિક. હરી બોલ, ધન્યવાદ. તો આ જે 3 તકલીફો છે એને ભગવાનની જેને કહેવાય ને કે ગિફ્ટ કહેવાય. ભગવાને આપેલી આપણને એક ભેટ છે. કેમ? તો જેવી રીતે સોનું હોય, સોનાને આપણે શુદ્ધ બનાવવું હોય તો તપાવવું પડે, અથવા તો તમારામાંથી કોઈ કેમિસ્ટ્રી ભણ્યું હોય તો ક્રૂડ ઓઇલ જે જમીનમાંથી કાઢે છે એને એક ડિસ્ટિલેશન કોલમમાં ગરમ કરવામાં આવે. તો જેમ જેમ ઉપર જાય એમ અલગ અલગ તત્વો અલગ પડતા જાય, હે ને? કે ગેસ છે, ડીઝલ છે, પેટ્રોલ છે, એ બધું અલગ પડે. અને ગરમ કરે ત્યારે, ગરમ કરે તો બધું પોતપોતાની રીતે અલગ પડે. એટલે ગરમ કરે એટલે કેટલી ત્યાં આગળ સેંકડો ડિગ્રી, હજારો ડિગ્રી ટેમ્પરેચરમાં એને ગરમ કરવામાં આવે, રાઈટ? તો એવી રીતે આ બધી જે તકલીફો છે, સંસારના લોકો શું વિચારતા હોય, જેને શાસ્ત્ર ન વાંચ્યા હોય, ન સાંભળ્યા હોય, જેની શ્રદ્ધા ઉત્પન્ન ના થઈ હોય, કે ભગવાન હોય તો છે ક્યાં યાર? આટલી બધી તકલીફો દૂર કરવા આવો ને, હે ને? આવતા જ નથી ને. જેવી રીતે પોલિટિશિયનને કહે ને કે અમારી સોસાયટીમાં, અમારા મહેલામાં આટલો કચરો છે, કોઈ દૂર કરવા આવતું જ નથી ને. કોઈ લાઇટ બંધ છે, કોઈ ચાલુ કરવા આવતું જ નથી ને. એવી રીતે ભગવાન મારા જીવનમાં, મારા શરીરમાં કેટલી તકલીફ છે, મારા પાસે પૈસા નથી, આવતા નથી, અથવા તો મારા દીકરા દીકરીની તકલીફ છે, આવતા નથી, એવું. પણ આ બધી જે તકલીફો જે છે એ ભગવાનની કૃપા છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ બધામાંથી પસાર થઈએ ને આપણે, તો આપણે જે છીએ એ આપણી જે આ એન્જોય કરવાની, કંટ્રોલ કરવાની અથવા પ્રોપરેટરશીપ એટલે કે માલિક બનવાની ભાવના છે એ છોડી શકીએ. અને આપણે આપણું ઓરિજિનલ સ્વરૂપ, જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ, એ જે છે આપણે એને સમજી શકીએ કે ના ના ના, મારું ઓરિજિનલ સ્વરૂપ તો આ છે. હું તો આ 84 લાખ યોનિઓમાંથી ફરતો હવે ભાગ્યશાળી છું કે મને અહીંયા આગળ આ શરીર મળ્યું છે મનુષ્યનું. તો હવે મારે મારો જે સેવા ભાવ છે એને ફરીથી જાગૃત કરવો જોઈએ. અને પ્રભુપાદ જે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો પણ દાખલો આપે છે કે આ ભૌતિક જગતના જેટલા બી પ્રોબ્લેમ છે ને એ કંઈ પ્રોબ્લેમ છે જ નહીં. કે એકચ્યુઅલી જો વ્યક્તિ કૃષ્ણ કોન્શિયસનેસમાં આગળ વધે તો આ જે તકલીફો જે છે એ તકલીફો એને એક ક્ષુલ્લક લાગશે. એને એવું લાગશે કે આ અનુભવોમાંથી કૃષ્ણ મને પસાર થવા દેવા માંગે છે, અને જેથી કરીને હું કૃષ્ણની વધુ નજીક બની શકું અને હું મારા જીવનને સફળ કરી શકું. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ આ બધું જે છે, અથવા આધિભૌતિક, આધિદૈવિક, આધ્યાત્મિક જે છે તે આપણને આપવામાં આવેલી મોટામાં મોટી ભેટ છે. દાખલા તરીકે સ્વર્ગમાં કે ઉચ્ચ લોકોમાં આ બધું આપતા નથી. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના દુઃખ નથી. આધિભૌતિક, આધિદૈવિક, આધ્યાત્મિક દુઃખ નથી. તો એના કારણે ત્યાંથી વ્યક્તિની પ્રગતિ થવી લગભગ અશક્ય છે.
પણ અહીંયા આગળ ભૌતિક જગતમાં અને ખાસ કરીને અત્યારના કલિયુગના સમયમાં તો એ બહુ જ ઇઝી છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ સાર્વભૌમ ભટ્ટાચાર્યને સમજાવે છે કે આ બધું ગોળ ગોળ ફરવા કરતા સેન્ટરમાં આવી જાઓ અને તમે એમ કહો છો કે આ પ્રકાશ, આ શક્તિ, આ પંચ મહાતત્વ, મિથ્યા અહંકાર, ધીઝ ઓલ થિંગ્સ આર નોટ સો ઇમ્પોર્ટન્ટ. ઇમ્પોર્ટન્ટ એ છે કે આ બધું કૃષ્ણજીમાંથી આવ્યું છે ને આપણે કૃષ્ણજીને વધારે ને વધારે સેવા કરવા માટે આપણી જાતને તૈયાર કરીએ. એ સૌથી મોટી મહત્વની વાત છે. અને સિમિલરલી there are so many other incidences like શ્રીલ રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ પણ ભક્તિ રસામૃત સિંધુમાં સમજાવે છે અને કે જીવનમાં તમે આ બધું ફિલોસોફી નોલેજ જે છે એ સમજો કે ના સમજો, એટલું જરૂર સમજવું જોઈએ કે જે કૃષ્ણની સેવામાં અનુકૂળ હોય તેનો સ્વીકાર કરવો જોઈએ અને પ્રતિકૂળ હોય એનો અસ્વીકાર કરવો જોઈએ. આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ ભક્તિ રૂચ્યતે. એટલું જ વ્યક્તિ જો જાણી લે તો વ્યક્તિનું જીવન સફળ થઈ જાય. અધરવાઇઝ વ્યક્તિ ગમે તેટલો મોટો જ્ઞાની હોય, મોટો ફિલોસોફર હોય તો પણ એ જે છે એમાંથી સફળ થઈ શકે છે નહીં, પોતાના જીવનને સફળ નહીં કરી શકે. ચૈતન્ય મહાપ્રભુ જે છે એ એમને ઘણા બધા ભક્તોને કૃષ્ણ પ્રેમ આપ્યો છે અને એમને એવા ઘણા બધા સફળ સિદ્ધાંત એટલે કે સફળ ઉદાહરણો બતાવ્યા છે કે જેના કારણે વ્યક્તિ જે છે પોતાની જાતને સફળ થઈ શકે છે એવું માની શકે છે. લાઈક રઘુનાથ દાસ ગોસ્વામીનો એક દાખલો છે. રઘુનાથ દાસ ગોસ્વામી જે છે એ યુવાન હતા અને અદ્ભુત જેને કહેવાય કે એમનું શારીરિક શક્તિ અને સૌંદર્ય હતું. એમને હજારો સેવકો હતા. એમનું એટલું બધું એમ કહેવાય કે આવક હતી એમના ઘરની કે બધું જ એમ કહેવાય કે રોજની લાખો રૂપિયાની આવક એ વખતે. અને ચૈતન્ય મહાપ્રભુના સંપર્કમાં આવે છે અને બધું જ છોડીને આવી જાય છે. ત્યારે ચૈતન્ય મહાપ્રભુ એમને એવું કહે છે કે આ બધું તે છોડ્યું ને કેવું છે કે એવી જગ્યા છે કે જ્યાં મનુષ્યો વિષ્ટા પસાર કરે. અને આ જે ધન સંપત્તિ અને જે કંઈ પણ તે છોડ્યું છે એ બધું એવું છે. એટલે અને પછી એ ત્યાં આગળ રહેતા હોય છે તો સૌથી પહેલા તો એ પોતાના પિતાના પૈસાનો ઉપયોગ કરતા હોય છે, પણ ધીરે ધીરે એ પણ બંધ કરે છે. અને પછી સિંહ દ્વાર જે છે જગન્નાથપુરી, ત્યાં આગળથી જે કંઈ પણ મળતું હોય એ માગીને અથવા તો જે ભિક્ષા મળે એનાથી એ ખાય છે. પછી એ ભિક્ષા પણ બંધ કરી દે છે અને પછી જે વધેલો ભાત કે જે પણ જે પ્રસાદ હોય એ ત્યાં આગળ સિંહ દ્વાર આગળ ફેંકી દે અને એમાંથી ગાયો ખાય અને ગાયો પણ જે ના ખાય ને છોડી દે એવું જે છે પડ્યું રહ્યું હોય રાત્રે જઈને લઈ આવે, એને ધોઈને સાફ કરીને અને એમાંથી જે થોડું ઘણું હોય એ લેતા હતા. ચૈતન્ય મહાપ્રભુને જ્યારે ખબર પડે છે તો ત્યાં આગળ આવે છે કે તું જે ખાય છે એવું તો કે સ્વાદ ત્રણેય લોકમાં નથી, કે મને આપ. રઘુનાથદાસ ગોસ્વામી છુપાવે છે પણ ચૈતન્ય મહાપ્રભુ શોધીને એને ખાય છે અને કહે છે કે આવો ટેસ્ટ તો મને ક્યાંય નથી મળ્યો. એટલે જે વ્યક્તિ કૃષ્ણ કોન્શિયસનેસમાં આગળ વધે છે એને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મિથ્યા અહંકાર આ બધું જે છે એ એના માટે એકદમ એમ કહેવાય કે નોલેજ પોઈન્ટ ઓફ વ્યૂ ઇટ ઇઝ નોટ સો ઇમ્પોર્ટન્ટ. જ્ઞાન એને ઓટોમેટિકલી મળે છે પણ એ સમજે છે કે આ બધું વાસુદેવ શ્રી કૃષ્ણમાંથી જ ઉત્પન્ન થયું છે અને માટે મારું જીવન, મારો આત્મા, મારી સમય, મારી શક્તિ એ બધું જ શ્રી કૃષ્ણ માટે વપરાવું જોઈએ. ચૈતન્ય મહાપ્રભુની આ કૃપા છે. ઇનફેક્ટ એવું કહે છે કે શ્રી કૃષ્ણને સમજવા અથવા શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ ઉત્પન્ન કરવો અથવા શ્રી કૃષ્ણજીની સેવા કરવી એ ડાયરેક્ટલી કોઈ પણ જીવ માટે શક્ય નથી. ઇટ ઇઝ ઓનલી વે થ્રુ. કલિયુગમાં જે રસ્તો છે ચૈતન્ય મહાપ્રભુએ બતાવ્યો છે. ઇફ વી ગો થ્રુ ધ ડિવોટીઝ ઓફ ચૈતન્ય મહાપ્રભુ, ચૈતન્ય મહાપ્રભુના સેવકો, ભક્તો, એમના ભક્તોના ભક્તો, ભક્તોના ભક્તોના ભક્તો, right? If we go through that, then we can get the pure devotional service of શ્રી કૃષ્ણ. કારણ કે પોતાનો પ્રેમ આપવા માટે શ્રી કૃષ્ણ પોતે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા. તો આ જે આખું એમની રચના છે એ સૃષ્ટિની રચના જે આ શ્લોકમાં કહેવામાં આવી છે એ સૃષ્ટિની રચના એ આપણને જે સ્વાભાવિક રીતે સમજ જે છે એ ત્યાં સુધી ના આવે જ્યાં સુધી આપણે ભગવાનની ભક્તિમય સેવા કરવાનો પ્રયત્ન ના કરીએ, હૃદયપૂર્વક આપણે ભક્તોને સપોર્ટ કરવાનો, સેવા કરવાનો પ્રયત્ન ન કરીએ ત્યાં સુધી આ સમજ શક્ય જ નથી. જ્ઞાન આવે તો પણ કેવું આવે, ઉપર છલ્લું આવે અને એ જ્ઞાનથી કોઈ દિવસ વ્યક્તિને આત્માનો ફાયદો થાય નહીં. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે વિદાય લઈ લીધી આ ધરાતલ પરથી તો રઘુનાથદાસ ગોસ્વામી ખૂબ દુઃખી થયા. એમને થયું કે મારો પ્રાણ છોડી દઉં. તો એ વિચારતા હતા કે હું ગોવર્ધન પર્વત પર જઈને ત્યાંથી કૂદકો મારીને આત્મહત્યા કરી દઈશ.
અને પછી વૃંદાવન આવે છે, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામીને મળે, રૂપ ગોસ્વામીને મળે છે, તો એ એવું કહે છે કે અમે કઈ તને થોડા આત્મહત્યા કરવાનો આશીર્વાદ આપશું? ના, તમારી પાસે તો જે કહેવાય કે ચૈતન્ય મહાપ્રભુની લીલાઓનો ભંડોળ છે, તો તમે લીલાઓ અમને કહો. એટલે રોજ જે આ બધા ગોસ્વામી જે છે એ ભેગા થતા હતા. રઘુનાથ દાસ ગોસ્વામી ગોસ્વામી ક્યાં રહેતા હતા વ્રજભૂમિમાં? હરે કૃષ્ણ. રાધાકુંડના કિનારે. ધન્યવાદ. રાધાકુંડના કિનારે હતા. તો બધા ગોસ્વામી ડેલી ત્યાં જતા હતા. આપણને બધાને ખબર છે, સનાતન ગોસ્વામી તો ડેલી ગોવર્ધન પરિક્રમા પણ કરતા હતા. તો બધા ગોસ્વામી ત્યાં આગળ ભેગા થતા હતા. હે, સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, લોકનાથ ગોસ્વામી, ભૂગર્ભ ગોસ્વામી, કાશીશ્વર પંડિત અને કેટલા બધા ચૈતન્ય મહાપ્રભુની લીલા સાંભળવા માટે. અને એના ઉપરથી જ પછી ફાઇનલી કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામીએ ચૈતન્ય ચરિતામૃત લખ્યું. અને ધીસ ઇઝ ધ મિનિંગ. જ્યારે એમને આ બધું સમજ્યું તો એના ઉપરથી એમને બીજું ઘણું બધું, લાઈક ચૈતન્ય મહાપ્રભુની લીલા સમજવા માત્રથી, એમની સેવા ભક્તિ કરવા માત્રથી રૂપ ગોસ્વામીએ અનેક ગ્રંથોની રચના કરી, જીવ ગોસ્વામીએ અનેક ગ્રંથોની રચના કરી. આટલું બધું નોલેજ ક્યાંથી આવે? વૈદિક નોલેજ કંઈ એમને આવી જાય? શ્રીલા પ્રભુપાદ તમે જુઓ, એમને કેટલા બધા રેફરન્સ એમની બુકમાં આપેલા છે. આપણને આશ્ચર્ય થાય કે બધા ઉપનિષદો એમને વાંચ્યા હશે, શું બધું જ વૈદિક જ્ઞાન એમને પચાવ્યું હશે? પણ જ્યારે કૃષ્ણની કૃપા થાય ને તો આપણને સમજ પડે. ક્યારેક એવું કહે છે કે ભાઈ ભાગવતમમાં સમજ નથી પડતી, છતાંય વાંચવું જોઈએ. યાદ ના રહે તો બી વાંચવું જોઈએ. કેમ? કારણ કે પર્પસ એ છે કે કૃષ્ણની સેવા કરી શકીએ ભાગવતમની સેવા દ્વારા. અને પછી એક સમય આવશે જ્યારે કૃષ્ણ જરૂર સમજાવશે આપણને. કૃષ્ણ વિલ ડેફિનેટલી ટેલ અસ કે આનું આમ છે, આનું આમ છે. ઇનફેક્ટ ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું કૃષ્ણ બતાવી શકે છે. એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે કૃષ્ણ સાથે અટેચ થઈએ, એમના ભક્તો સાથે અટેચ થઈએ. લાઈક માધવેન્દ્રપુરી એમના ગોપાલ વિગ્રહ સાથે અટેચ થઈએ. એવું કહે છે કે વિગ્રહ સાથે, ભગવાનની ભક્તો સાથે, આ બધા જે દિવ્ય ગ્રંથો છે તેની સાથે જેમ જેમ આપણે અટેચ થતા જઈએ તેમ તેમ આ જ્ઞાન આપણને સહેલું થતું જાય. નહીં તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, દુષ્કર છે. તો આપણે બધાએ એવો પ્રયત્ન કરવો. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ રામ હરે હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. યસ, અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. સાવિત્રી માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી અને સુરેશભાઈ પ્રભુજી એ સુદામા સેવા કરેલી છે. કે સાવિત્રી કોરિયા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી અને સુરેશભાઈ પ્રભુજી. તો આપણે બધા તેમના માટે પ્રાર્થના કરીશું કે તેઓ પોતાના જીવનમાં ભગવાનના વિગ્રહની સેવા, ભગવાનના ભક્તોની સેવા અને જે આ દિવ્ય ગ્રંથો છે તેની અધ્યયન, આરાધના કરીને પોતાના જીવનને સફળ કરી શકે. તેના માટે આપણે બધા હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ.